પહેલી માર્કેટ બંધ થવાના એકાદ મિનિટ જેટલો સમય બાકી, એક વખત આજના દિવસના સ્ટોક્સ રિવ્યૂ કરી લઈએ આપણે કે જ્યાં કેવી રીતના એક્શન્સ બનતા દેખાયા હશે, ક્યાં મોમેન્ટમ રહ્યું છે. પહેલાં આપણે એ કાઉન્ટર્સની વાત કરીએ કે જેમાં આપણને પ્રેશર રહેતું દેખાયું છે. મોટાભાગના કાઉન્ટર તમે જોવો તો રશિયા અને ક્રૂડ સાથે રિલેટેડ જે કંપનીઝ છે એના ઉપર દેખાયા છે. એક્સપોર્ટ આપણું અહીંયા રશિયાની અંદર બંધ થતું દેખાશે, તેને લઈને આ બધી જ કંપનીઝની અંદર આપણને એક નેગેટિવ એક્શન દેખાય છે. પ્લસ નેચરલ ગેસ જે છે તે આપણે સૌથી વધારે લઈએ છીએ રશિયા પાસેથી, તો ત્યાંથી આપણને એ સપ્લાય બંધ થશે, તો એને લઈને પણ પ્રાઇઝિસ આપણને શૂટઅપ થતા દેખાયા છે. તો આ બંને પાસા આપણા મેક્રો ફેક્ટર્સ ઉપર નેગેટિવ બનતા દેખાયા, ક્રૂડ અને નેચરલ ગેસ બંનેના ફ્રન્ટ ઉપરથી આ રાઇઝિંગ પ્રેશર આવતું દેખાશે. થર્ડ વન ફ્રન્ટ ઉપર આપણે જોયા તો અહીંયા આપણને દેખાઈ રહ્યું છે કે આપણે ઇન્ટરનલી ખાસ કરીને મેટલ સ્પેસ છે જે પ્રમાણેના એક્શનમાં દેખાઈ રહી છે, એ ફ્રન્ટ ઉપરથી આપણને એક મોટું મોમેન્ટમ જે છે તે ઉપરની તરફનું ફરી પાછું બિલ્ટઅપ થતું દેખાયું છે. પણ આ વખતે જોઈએ તો બિલ્ટઅપ જે થયું છે એમાં ઘણા બધા કાઉન્ટર્સ એવા છે જે આપણને એટલા બધા પોઝિટિવલી પાર્ટિસિપેટ કરતા પણ નથી દેખાયા. ખાસ કરીને મેટલ સ્પેસ સૌથી વધારે પોઝિટિવ પાર્ટિસિપેશનમાં રહી છે. એ સિવાય રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ તરફથી 1.5% સુધીની મજબૂતી રહી છે અને બજાજ ફિનસર્વ જેવા અને કાઉન્ટર્સ છે જેના ફ્રન્ટ ઉપર થોડુંક આપણે ગ્રીન ટીમ કારોબાર જોયું. તો ફાઇનલી અહીંયા માર્કેટ ક્લોઝ થઈ રહ્યા છે અને 16,628 અનએક્સપેક્ટેડ લેવલ ઉપરનું એક ક્લોઝિંગ આવતું દેખાઈ રહ્યું છે નિફ્ટીના ફ્રન્ટનું, અને બેંક નિફ્ટી 35,470 સ્તર ઉપર આપણને ક્લોઝ થતી જોવા મળી રહી છે. તો લેક્સી અહીંયા આવે કેવી રીતનું આપણને આગળનું એક્શન બનતું દેખાશે આવતીકાલે એના ઉપર નજર કરીશું. બ્રિજેસ પાસેથી ઓલરેડી લેવલ્સ આપણે જાણી લીધા છે, તો લેવલ્સ તમારે આવતીકાલ માટે વોચ આઉટ કરવાના રહેશે.